हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। तो दोस्तों आज हूँ तमारी साथे शेर करीश लारी पर मळे तेवी बहार जेवी क्रिस्पी कच्छी दाबेली नी रेसिपी। जो तमने दाबेली खावानुं मन थयुं होय तो बहार जेवी क्रिस्पी अने खावामां सुपर टेस्टी लागे तेवी दाबेली हवे घरे पण सरळताथी बनावी शको छो। तो दोस्तों चालो बनावવાની શરૂઆત કરીએ। કચ્છી દાબેલીની રેસીપી તેની સામગ્રી આ પ્રમાણે છે। તો 4 જેટલા મીડિયમ સાઇઝના બટેકાને મેં બાફીને લીધા છે। 4 દાબેલીના પાવ લીધા છે। ઝીણી સેવ લીધી છે, ઝીણી સમારેલી ડુંગળી, બટર, તેલ, લીલી ચટણી આપણે બનાવીને લીધી છે, તેની જગ્યાએ તમે રેડ ચીલી પેસ્ટ પણ લઈ શકો છો। હવે મેં દાબેલીનો મસાલો ભીનો લીધો છે, તમે કોરો જે બહાર પેકેટમાં મળે છે તે પણ લઈ શકો છો। લાલ મરચું, મીઠું અને 5 સામગ્રી મિક્સ કરીને આપણે મસાલો ઘરે બનાવ્યો છે તે પણ લીધો છે। મસાલાવાળા સિંગદાણા અને દાડમના દાણા। સૌથી પહેલાં આપણે દાબેલીની અંદર ભરવા માટે બટેકાનો મસાલો જે આવે છે તે તૈયાર કરી લઈએ। તેના માટે મેં નોનસ્ટિક પેન લીધું છે, તેની અંદર હું 4 ચમચા જેટલું તેલ ઉમેરી દઈશ, એટલે કે 1/4 કપ જેટલું તેલ ઉમેરવાનું છે। તેલને ગરમ થવા દઈએ। તો હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે જે દાબેલીનો ભીનો મસાલો લીધો છે તે ઉમેરી દઈએ। તો ટોટલ મેં 2.5 ચમચા જેટલો દાબેલીનો ભીનો મસાલો ઉમેર્યો છે। તમારે જો વધારે ટેસ્ટી કે તીખી ખાવી હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો। હવે તેને આપણે તેલની અંદર સારી રીતના મિક્સ કરી લઈએ। આ દાબેલીનો મસાલો તેલની અંદર આપણે સારી રીતના મિક્સ કરી દીધો છે। હવે તેની અંદર હું 1 થી 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશ। તો મેં લાલ કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે કલર લાવવા માટે। તેને આપણે તેલની સાથે સારી રીતના મિક્સ કરી દઈએ। હવે તેની અંદર આપણે જે 5 સામગ્રી મિક્સ કરીને જે મસાલો બનાવ્યો છે તે ઉમેરી દઈએ। તેમાં મેં લાલ મરચું, સંચળ, આમચૂર પાવડર, ખાંડ અને મીઠાનો ઉપયોગ કર્યો છે। તમારે હવે આ મસાલાની અંદર મીઠું ઉમેરવાની જરૂર નથી, તો તેને પણ આપણે સારી રીતના મિક્સ કરી દઈએ। તેની અંદર 2 થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીને આ મસાલાને થોડો ઢીલો કરી લઈએ। મસાલો તેલની અંદર એકદમ સરસ સતળાઈ ગયો છે। હવે તેલ પણ છૂટું પડી ગયું છે। ગેસની ફ્લેમને લો જ રાખવાની છે જેથી કરીને મસાલો બળી ન જાય। તો મેં બાફેલા બટેકા જે 4 નંગ જેટલા લીધા હતા તેને મેં છૂંદો કરી લીધો છે। તો હવે તે બાફેલા બટેકા પણ આ મસાલાની અંદર ઉમેરી દઈએ। તો બધા જ બાફેલા બટેકા આપણે ઉમેરી દીધા છે। તેને એકદમ આપણે મસાલાની સાથે મિક્સ કરી દઈએ। તો તમારે હજી પણ આ મસાલાને વધારે ટેસ્ટી બનાવવો હોય તો તમે તેની અંદર લાલ કાશ્મીરી મરચાંનો ઉપયોગ વધારે પણ કરી શકો છો। તેની અંદર થોડું આપણે પાણી ઉમેરી દઈએ। તો આ મસાલો થોડો ઢીલો જ હોય છે, ડ્રાય નથી રાખવાનો। જો તમને કોઈ આખા બટેકા લાગે તો તેને આવી રીતના છૂંદો કરી લેવાનો। તો હવે આપણો દાબેલી ભરવા માટેનો બટેકાનો મસાલો એકદમ સરસ રેડી છે। તેને એક પ્લેટમાં આપણે કાઢી લઈએ। તો દોસ્તો આપણે જે દાબેલી ભરવા માટેનો મસાલો બનાવ્યો છે તેને પ્લેટની અંદર કેવી રીતના શણગારવો તે હું તમને બતાવીશ। તો આપણે એક પ્લેટ લીધી છે, તેની અંદર આપણે જે મસાલો બનાવ્યો છે બટેકાનો તેને થોડો થોડો ઉમેરીને આ પ્લેટની અંદર આપણે પાથરી દઈએ। તો આવી રીતના આખી પ્લેટની અંદર આ મસાલો પાથરી દેવાનો છે દબવીને। તો દોસ્તો બહાર જે દાબેલી મળે છે લારી ઉપર તેનો મસાલો પ્લેટની અંદર કે પછી થાળીની અંદર આવી રીતના દાબીને જ મૂકેલો હોય છે। તો હવે તેની ઉપર આપણે મસાલા સિંગને સ્પ્રિંકલ કરી દઈએ। તેની સાથે આપણે દાડમના દાણા લીધા છે તેને પણ ફરતા ઉમેરી દઈએ। હવે તેની ઉપર થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈએ। તો આપણો દાબેલીનો મસાલો એકદમ સરસ રેડી છે। તો 4 મેં દાબેલીના પાવ લીધા છે, મેં મોટી સાઇઝના લીધા છે, તમે મીડિયમ સાઇઝના આવે છે તે પણ લઈ શકો છો। તો આવી રીતના પાવને આપણે છૂટા કરી લીધા।
હવે આપણે નાઈફની મદદથી આપણે જે નાઈફ લીધી છે તે ધારવાળી લેવાની છે. તો આવી રીતના વચ્ચે કાપા પાડી લઈએ અને પાઉને એક સાઈડથી ખુલ્લું કરી દઈએ. તો તેવી જ રીતના આપણે દાબેલીના બીજા પાઉને પણ કાપા પાડી લઈએ આખું. તો વચ્ચે કાપો પાડીને બંને ભાગને સાવ છૂટા નથી કરી દેવાના, ફક્ત આવી રીતના વચ્ચે કાપો જ પાડવાનો છે. તો આપણે દાબેલીના બધા જ પાઉને કાપી લીધા છે. હવે તેમાંથી આપણે એક પાઉં લઈએ. તો લીલી ચટણી બંને સાઈડ આપણે લગાવી લઈએ. તમારે લીલી ચટણી ન વાપરવી હોય તો તમે તેની જગ્યાએ રેડ ચીલી પેસ્ટ પણ વાપરી શકો છો. જો બાળકો માટે દાબેલી બનાવી રહ્યા હો તો તમારે લીલી ચટણીની જગ્યાએ ફક્ત ખજૂર આમલીની મીઠી ચટણી ઉમેરો તો પણ ચાલે. તો ખજૂર આમલીની મીઠી ચટણીને પણ બંને સાઈડ આપણે લગાવી દઈએ. હવે તેની ઉપર આપણે જે મસાલો શણગારીને તૈયાર કર્યો છે દાબેલીનો, તે થોડો થોડો આપણે પાઉંની ઉપર લગાવી દઈએ. તો આપણે બટેકાનો જે મસાલો છે તેના 2 લેયર કરીશું. તો આપણે એક લેયરમાં મસાલો મૂકી દીધો, તેની ઉપર થોડી આપણે ઝીણી સમારેલી ડુંગળી મૂકી દઈએ. તો જો તમે ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. તેની ઉપર થોડી મસાલા સિંગ અને તેની ઉપર આપણે થોડી ઝીણી સેવ પાથરી દઈએ. ફરીથી આપણે થોડો દાબેલીનો મસાલો તેની ઉપર મૂકી દઈએ. તો આવી રીતના એક સાઈડ આપણે બંને લેયર મૂક્યા છે. તો આવી રીતના હવે પાઉંને ઉપરથી ફોલ્ડ કરી દઈએ. જે મસાલો બહાર નીકળી ગયો છે તેને આવી રીતના હાથની મદદથી અંદર આપણે જવા દેવાનો. તો આપણી એક દાબેલી ભરાઈને તૈયાર છે. તેવી જ રીતના હું તમને બીજી દાબેલી પણ ભરીને બતાવી દઈશ. તો ફરીથી એક પાઉં આપણે હાથમાં લીધું, તેની બંને સાઈડ આપણે લીલી ચટણી લગાવી દઈએ. તેની સાથે આપણે ખજૂર આમલીની મીઠી ચટણી પણ લગાવી દઈએ. હવે થોડો આપણે એક સાઈડ દાબેલીનો મસાલો મૂકી દઈએ અને તેને પાઉંની સાથે સારી રીતના દબવી દઈએ. ફરીથી તેની ઉપર ઝીણી સમારેલી ડુંગળી, ઝીણી સેવ, તેની સાથે આપણે મસાલા સિંગ જે લીધી છે તે પણ થોડી મૂકી દઈએ અને ફરીથી તેની ઉપર આપણે દાબેલીનો મસાલો મૂકી દઈએ. તો દોસ્તો, બહાર જે દાબેલી મળે છે તેનું લેયર એક જ હોય છે. આપણે 2 લેયરવાળી દાબેલી બનાવી છે. ફરીથી તેની ઉપર આપણે આવી રીતના પાઉંને મૂકી દઈએ ઉપરથી. તો આવી રીતના જે મસાલો બહાર નીકળી ગયો છે તેને આંગળીની મદદથી દબવી દેવાનો, એટલે આપણી આ દાબેલી તૈયાર છે. તેવી જ રીતના આપણે બીજી બધી દાબેલી પણ ભરી લઈએ. તો હવે દાબેલીને શેકવા માટે મેં ઢોસાનો તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. તે ગરમ થઈ ગયો છે. તેની ઉપર હું ચમચી ભરીને બટર ઉમેરી દઈશ. બટર થોડું ઓગળી જાય એટલે તેની ઉપર જે બધી જ મેં દાબેલી ભરીને તૈયાર કરી છે તે હું એક એક કરીને તવાની ઉપર મૂકી દઈશ. દાબેલી શેકતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે, જેથી કરીને તેની દાબેલીની ઉપર વધારે પડતી દાજ ન પડી જાય. તો ફરીથી તેની ઉપર આપણે બટર લગાવી દઈએ. તો બંને સાઈડ આપણે બટર લગાવી દીધું છે. તો હવે એક સાઈડ આપણે તેનો ભાગ ક્રિસ્પી થવા દઈએ. તો આવી રીતના આપણે ફેરવી લઈએ. તો એક સાઈડ તે ભાગ ક્રિસ્પી બની ગયો છે. તો આપણે ચારેય દાબેલીને ફેરવી દીધી છે. હવે તેનો ઉપરનો ભાગ આપણે થોડો ક્રિસ્પી થવા દઈએ. તો થોડી વાર પછી આપણે ચેક કરી લઈએ. તો આવી રીતના ફરીથી બધી જ દાબેલીને આપણે ફેરવી લઈએ. તો ઉપરનો ભાગ પણ ક્રિસ્પી બની ગયો છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, આપણી બધી જ દાબેલી બનીને તૈયાર છે. તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે એક પ્લેટ લીધી છે. તો બધી જ દાબેલી આપણે શેકી લીધી છે. તેની ફરતે આપણે આવી રીતના સેવ લગાવી દેવાની છે. તો દોસ્તો, આપણે આવી રીતના બધી જ દાબેલીને સેવ લગાવી દઈએ. તો દોસ્તો, તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
આવી રીતના તમે દાબેલી ઘરે જરૂરથી બનાવો. તો આપણી ચારે દાબેલી ફરતી સેવ આપણે લગાવી દીધી છે. તો દોસ્તો બહાર લારી પર મળે તેવી આપણી કચ્ચી દાબેલી બનીને તૈયાર છે. તેને મેં ખજૂર આમલીની મીઠી ચટણી સાથે સર્વ કરી છે. તેની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો દોસ્તો તમે મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ અવનવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.